મારું નામ પટેલ અરવિંદ કુમાર ઉમેદભાઈ. કંપનીનું નામ અમુરા પોલિમર્સ. છેલ્લા લગભગ 6-7 વર્ષથી આપણે આ આઇથમ ઓઇલ વાપરીએ છીએ તમારું, અને એનું રિઝલ્ટ પણ સારું જ છે. એટલે મેં મારી નવી કંપની અમુરા પોલિમર્સ પ્રાઇવેટ લિમિટેડ એમાં કમસે કમ 40થી 42 બેરલ લીધા. એનું કારણ મને જૂનો રિપોર્ટ સારો હતો, એટલે મેં નવા રિપોર્ટમાં એના એ ઓઇલ ફરીથી યુઝ કર્યું. એપ્ટમ 550 જે ઓઇલ છે એમાં એક ફાયદો મેં ઘણા બધા રિપોર્ટ જોયા એમાં કે એડ કરવું બહુ ઓછું પડે છે. વાપર્યા પછી જે એડ કરવું પડે અમુક ટાઈમ પછી એ ઓછું કરવું પડે છે. અને એપ્ટેક 550 ઓઇલ માટે અમારી જીઆઈડીસીમાં અને આજુબાજુના કોઈ મિત્રોને રિક્વાયરમેન્ટ હોય તો મેં તમારો રેફરન્સ આપેલો જ છે કે ભાઈ ઓઇલ જોઈએ તો એમના પાસેથી લેવું. મારા રિપોર્ટ પ્રમાણે મારે ઓઇલ સારું ચાલે છે, એટલે મેં એમનો મતલબ અભિપ્રાય આપેલો છે કે આ ઓઇલ વાપરવું જોઈએ.